રામ રામ ખેડૂત ભાઈઓ કિસાન ભાઈ રામ રામ જય જવાન જય કિસાન કામ ભાઈ બધોય રાણાભાઈ વિહાભાઈ મજામાં મોજમાં સાટા ચાલુ થયા કિસાન ભાઈઓ વિહાભાઈના બકાલામાં બેઠા વિહાભાઈનું પોતાનું ખેતર છે ને વરસાદને સાટાય ચાલુ થયા ને એવા હમાસારી છે વિહાભાઈ 100 તાલુકા મેં થયો ને આવું બધું છે આ બધું કિસાન ભાઈઓની કીકની જો અટણ ઓરોણા વાળાની નુકસાની પર થાય ને લાભી છે ને નુકસાની છે પણ આ કુદરત પાસે કઈ આપણું હાલતું ને એ ફરિયાદ કઈ નોંધાવવા જવાતી નથી આપણે આ ખેડૂતની વેદનાની વાતો કરીએ કે વરસાદ ચાલુ થયો લાભી થાય અને નુકસાની થાય ઓરોણા વાળાની કપાહુમાન કુદરતના હાથની વાત છે વિહાભાઈ ને વિહાભાઈ બકાલું તમારું ઓર્ગોનિક છે કે ઓર્ગોનિક દવા વગરનું એ સારું પણ આ નેદવામાં હમણાં તમે નેવ્યા નેત આમાં બહુ નેદ ન થવા દેવાય ને ઓર્ગોનિકમાં જ ખેડૂની હું પણ કહેવા માંગા કિસાન ભાઈઓની કે આપણું બકાલું આપણી ખેડૂના દીકરાની પાસ છોડવા વિહાભાઈ ટમેટીને જોઈએ રીંગણી જોઈએ આ આપણી ખેડૂના દીકરા દવા ઓછી છાંટવી જોઈએ આમાં ઘર પૂરતું જો હા ઘર પૂરતું જ પણ દવા અટણે હાઈ પાવર છાંટે વિહાભાઈ એવડું રીંગણું હોય ને દવા મારે એટલે હવારી કે અડધા કિલો રીંગણું થઈ જાય ઓર્ગોનિક બનાવવાની ખેડૂની ઘર પૂરતું હોય ને તો ઓર્ગોનિકમાં કાં ગૌમૂત્ર હા એવું સાચીએ લીંબોરિયા એ જ કરાય વિહાભાઈ સાણ એવું બધું નાખે મીઠું એનો બધો હોળ બનાવે ઘર માટે ને આપણી આ વસ્તુ વિહાભાઈ ખાવાની છે બકાલું આપણી જીવન જરૂરિયાત છે બકાલું દૂધ છાશ જો દવાથી થોડાક સેટારી હું બકાલામાં તો આપણી આ માણસને આજ રોગ કેવા ઊભા થયા ને પહેલાના ડોહલાઓને કેવો ગેસ થતો કેવો એટેક આવતો કેવું કેન્સર થતું અટાણે આપણી ખેડૂના દીકરાની બકાલું બધું વાવો ઓર્ગોનિક કરો બકાલું જો મોલમાં તો આપણી દવા છાંટવી જ જોઈએ ને દવા મોલમાં ન છાંટીએ તો કંઈ ગાડું ભરીને આપણી ખેતી થાવીએ નહીં એટલે એમાં તો છૂટકા વગરનું છે આ દૂધ બકાલું નીતા થોડુંક શુદ્ધ ખાઈએ આપણી ભગવાઈની એક એ મોટો ફાયદો આપ્યો આપણી ભગવાઈની ઘર પૂરતું આપણી આ ખેડૂનો દીકરો કરે હવે બકાલું બધાય વાવો અને જે રીતનું વિહાભાઈ બકાલું થતું એ વાવો શિયાળામાં રીંગણું ટમેટું પછી ઘીહોડું કારેલું ગલકું ગવાર જે રીતનું બકાલું બધાય કિસાન ભાઈઓ વાવો અને ઘરનું બકાલું ખાવાનું ઓર્ગોનિક કરો એમાં તો દરજ થોડોક ફાયદો રહે નકર દરજ બહુ વધીએ પહેલાં આપણા બાપ દાદા વિહાભાઈ હંકામાં ખાતા ખેડૂત થોડોક ટાઈમ લઈને ઘર પૂરતું ખેડૂત અત્યારે વેસાતું લઈને ખેડૂત વેસાતું લઈને ખાય બહુ આપણે જમીન છે પાણી છે આપણે ઘર પૂરતું તો બકાલું કરે આપણે દુનિયા ના ફાડીએ ને આપણે રેકડીનું બકાલું ખાઈએ એ આપણી થોડીક આરસ છે આપણું ખેડૂતના દીકરાનું આરસ છે એટલે આપણી ભલે નવીરા થાય ને 2 કલાક પેઢલી નો બેહાય તો કંઈ નહીં પણ ખેડૂત મિત્રોને અમે એ કહેવા માગીએ કે ઘરનું બકાલું વાવો જે રેતનું બકાલું થાય એ બકાલું વાવો તો દરજ થોડુંક આખું રહે ને આપણા ડોહલા ભાણામાં ન ખાતા વિહાભાઈ એટલે હંકામાં શાક કરવું હંકામાં ખાવું ને આપણી હા વટાણે આપણી થોડીક ખોરાકમાં થોડુંક બહુ આઘા પાછું કરી નાખ્યું ગેસનું ખાવું ગેસના ચૂલા સિવાય ગેસના ચૂલાનું ઓછું ખવાય કુકરોમાં તરત શાક સડે જાય એમાં કાં મીઠા રે હવે તમે ચૂલે પાટડામાં શાક નાખજો વિહાભાઈ જો એની મીઠા આપણે શિયાળામાં કરીએ આપણે પ્રોગ્રામ કરીએ આખો શિયાળો પાટડામાં શાક કેવું મીઠું થાય ને આ ગેસને તરત પકવાઈ દે ને ઓલું ભાઈ ભઠ્ઠે પાકે તમે ભઠ્ઠાનો સા પીજો ગેસના ચૂલાનો સા પીજો જમી આસમાનનો ફેર પડી જાય એટલે આપણી ધરાર દવાની કોથળીઓ હારીએ ને ડોક્ટર ઉપર કહે વિહાભાઈ થોડુંક દેહી કરો કે હા ડોક્ટર ઉપર કહે ને આ દરજ રોગથી જાવ દરદ તમે થોડુંક આપણી ધરાર લેવીએ પછી તો કુદરતના હાથની વાત છે પણ આપણી જે ખબર પડે એ વસ્તુથી થોડુંક દૂર રહેવું ને આ બધી આવી વેદના છે ને બધા આવા બકાલું વાવીજો વિહાભાઈ ને આમાં જરાક નવીરા થાવ એટલે નેત ખોદ કરી નાખજો તમે પણ તમને ઠપકોદા ને આ ચોખ્ખું થઈ જાય ને તો આમાં થોડુંક પછી સાણ બાણ ઉડાડી દઉં હમણાં ટાઈટીનો સમકાર છે આકડાય લાગે છે રીંગણી બહુ સારી છે આકડા લાગે એવું રીંગણા આવે છે વાવો રાણાભાઈ ને આપણે જડિયું બનાવીશું હા આપણી ખેતી હમણાં ઓથ બનાવવી ભરતું ને આપણી ખેતી જ રહેવું આપણી જીવન જીવવાની રીંગણી છે વાલ છે હા વાલો ઓરિયા પાંદડી છે ના બકાલું બહુ સારું છે પા થોડું જડિયામાં નાખો એક સૂરજને છોડવો ઉજેજો ના બકાલું તમારા પાસે તો 12 મહિના હોય ને હું થોડો કારહુડો છે પણ હું વરો દીથ્યા તો હું બકાલામાં સારી મિનિટ કરા પણ
બકાલામાં મિનિટ નો કરીએ ને તો કાયમ એક તો 2 રૂપિયા દેવા ને વેસાતું ઝેર ખાવું. વેસાતું ઝેર લઈને ખેડૂત મિત્ર આપણી દુનિયાને પાડીએ, આપણી ખેતીમાં આપણી નથી વાવે શકતા. એટલે થોડુંક આ ધ્યાન દીજો. આપણા હિતની વાતું છે ને થોડુંક દરજ પણ સેટું રહે વિહાભાઈ. એટલે આ બધું આવું છે ને અમારી યુટ્યુબમાં મોજીલી કિસાન ચેનલ છે. ખેડૂત મિત્ર ને જોજો ને જાણજો. આવી વેદના છે ને વરસાદ પણ તો લગભગ આવે જાય. જો અટાણે ચાલુ થેગો. ચાલો હા થાય જ આવે હા, જય માતાજી, જય દ્વારકાધીશ.